ચલો સો હવે જોઈએ કે લિસ્ટિંગ કઈ રીતે થશે. સો પ્રોડક્ટ્સ ને આપણે હોમ પેજ પર જ એનું લિસ્ટિંગ લઈ આવ્યા. તો સર્ચ કરીએ ઓનલાઈન શોપિંગ ની ઇન્કમ API માં તો સેમ જ ડેટા હોય ને, સેમ જ આવશે. એ પણ ડિપેન્ડ કરે હવે એ લોકો પૂછવાના શું છે. તો લિસ્ટિંગ પૂછવાના હોય તો આ લિસ્ટિંગ અને લોગિન પૂછવાના છે, તો આપણે આ જે હમણાં કરીએ છીએ તે જ બધું આવશે. થઈ જાય ઇન્ટરવ્યુ આપવાનું, પછી એ તો પાસ થાય ફેલ થાય બધું ચાલે. ઓકે, તો હોમ સ્ક્રીન પર આ જગ્યા પર આપણે ડેટા લોડ કરવાના છે. સો આ ગેટ ડેટામાં જે સેટ પ્રેફરન્સ કરેલું છે એની નીચે જ કરી નાખીએ. તમે અલગ મેથડ બનાવીએ તો અલગ પણ કરી શકો, બટ આપણે આમાં જ કરી નાખીએ. ઓકે, મોડેલથી કરીએ છીએ. સો http http આપણે આ પ્રોડક્ટ્સનું મોડેલ બનાવેલું છે. ઓકે, આની અંદર હમણાં કઈ નહીં, તો 11 અને 2.16 ની અંદર કઈ ડિફરન્ટ નહીં હશે. 2.16 અને ના, એ લોકોને કઈ ફરક નહીં પડશે. તમારે બનાવીને બતાવી દેવાનું, બરાબર. ચલો, સો હવે આટલે તમારે URI ને URI પાર્સ કરવાનું છે. URL ઇક્વલ્સ ટુ પાર્સમાં પેલી જે API છે તે API પેલી એમાં મૂકવાની, હા, URL લોન્ચરમાં. Get URL અને response.status_200 હોય તો ડેટા લાવવાના છે, બરાબર. તો ડેટા લિસ્ટ ઓફ પ્રોડક્ટ્સમાં લાવવાનું છે. The પ્રોડક્ટ્સના બધા ઓબ્જેક્ટ મળશે. ઓકે, તો let's state all data equals to આપણે JSON લઈ લઈએ. ના, સ્ટેટસ કોડ 200 આવ્યું તો જ એક્સેસ કરવાનું છે. JSON ડીકોડ કરી નાખીએ જે બોડીમાં છે. આમાં ડાયરેક્ટ આટલે ડેટા છે. ઓકે, સો JSON.map of products object so products dot ઓબ્જેક્ટ પાસે એટલે બધા ઓબ્જેક્ટ ઓલ ડેટામાં સ્ટોર થઈ ઓલ ડેટામાં આવી ગયા, બરાબર. ના ડ્રોવર પણ અલગ જગ્યાએ બનાવવાનું. તો ઓલ ડેટામાં ડેટા છે. આપણે સિમ્પલ ઓલ ડેટા નોટ ઇક્વલ્સ ટુ નલ ઓલ લિસ્ટ બતાવવાનું છે એઝ સેન્ટર સર્ક્યુલર પ્રોગ્રેસ ઇન્ડિકેટર. આટલે આપણે ડેટા ડિસ્પ્લે કરવાનું છે. ડિસ્પ્લે માટે યુઝ થશે લિસ્ટ વ્યૂ બિલ્ડર. હવે આટલેથી સિમ્પલ હશે. આઇટમ કાઉન્ટ તો ઓલ ડેટાની જે લેન્થ હોય તે, અને આઇટમ બિલ્ડર કોન્ટેક્સ્ટ અને ઇન્ડેક્સ. રિટર્ન લિસ્ટ સ્ટાઇલની જગ્યાએ કન્ટેનર લઈ લો. કન્ટેનર ચાઇલ્ડ કોલમ પ્રોડક્ટનું લિસ્ટિંગ કરાવવાનું છે. પહેલા પ્રોડક્ટનું નામ ને નીચે એક નાખીએ. પ્રોડક્ટની પહેલા ઉપર ઇમેજ બતાવી દે. ઇમેજ ડોટ નેટવર્ક ઓલ ડેટા ઓફ ઇન્ડેક્સ ડોટ ઇમેજ અને નામ બતાવવાનું છે. ટેક્સ્ટ ઓલ ડેટા ઓફ ઇન્ડેક્સ ડોટ ટાઇટલ.
ઓકે જો ટાઈપ ઇન્ટીજર ઇઝ નોટ સબટાઈપ ઓફ ડબલ. આ એકચ્યુઅલી પેલું કન્વર્ટ આપણે કરેલું છે ને એમાં અમુક વાર આ ઇશ્યુ આવી જાય છે. જો પ્રાઇસ જે છે ડબલમાં છે તો આપણે એને કન્વર્ટ કરવું પડશે, બરાબર. સો કન્વર્ટ ટુ ડબલ. જો ડબલ હોય તો ઓકે. આ વસ્તુ આપણે કોઈ એકાદમાં કરી હતી. ના આપણે એવું નતું કર્યું, આપણે ડબલ છે ને એ કરી નાખ્યું. આ રીતે આપણે એમાંથી આવતી હતી ને એમાંથી ડબલ ની જેટલી વેલ્યુ હતી ને એને ઇન્ટીજર કરી દીધી. હા, ચેક ડબલ. એક ડબલ ઓકે. પાછી રેટિંગમાં પણ આવું જતું. પણ આ ક્લાસથી કોલ કરું પ્રોડક્ટ્સ ડોટ ચેક સ્ટેટિક મેથડ હોય તો ક્લાસના નામથી કોલ થઈ જાય. ફોર્મ જેસોનમાં મૂકી તો જેસોનની જગ્યાએ પ્રાઇસ ડબલ લીધે ડોટ સ્ટ્રીમમાં કન્વર્ટ કરી નાખી પછી ચેક ડબલમાં પાસ કરી દીધી. હાઈટ વીટ આપી શકો અને આની ગ્રીડ બનાવવાની હતી. ગ્રીડમાં એકચ્યુઅલી સારું લાગશે. સર કે મેં સાથે બધી બધી આવશે ને એ તો પેલામાંથી જે આવશે તે એપીઆઈ માંથી જેવું આવે છે તેવું આવે. ગ્રીડ ક્રોસ એક્સેસ કામ હાઈટ વીટ આપી પછી કાર્ડ ને આ તે બધી વસ્તુ એડજસ્ટ કરી શકો તમે. નામ વધારે આપી દીધું તો અને એક્સપાન્ડેડમાં મૂકી દઈએ ને. ઓકે પછી અને હજુ તમે કાર્ડ ને એવા બધામાં લઈ શકો. પેડિંગ નીચે પૂછી વિથ ને હાઈટ બંને આપી દીધા. પેલાની હાઈટ વધારે છે.
નીચે આમ પાછું અહીંયા કે પછી પાછી 3 પ્રોડક્ટ એવું કંઈક હતું એમ. અચ્છા, તો એ તમને શોપિંગની એપ ટાઈપનું કીધું, શોપિંગનું હોમ પેજ હશે. એમાં તમારે આ ત્રણ પ્રોડક્ટ તો બંનેની એપીઆઈ અલગ અલગ કોલ હશે, અલગ અલગ કોલ કરીને હોરિઝોન્ટલ લિસ્ટમાં લઈ આવવાનું. એટલે કે બે API છે. બે એપીઆઈ પણ હોઈ શકે, એક એપીઆઈ પણ હોઈ શકે, ડિપેન્ડ કરે લોકો કેવી રીતના બનાવેલું છે. બે API તમે કઈ રીતે કોલ કરો? સેમ આ બે વસ્તુ બે વાર લખી દેવાનું. બે વખત લખીએ બરાબર. હમ. તો પછી નીચે તો તમારે બે એપીઆઈ હશે તો આમ બનાવવાનું છે, તો ઉપર સિંગલ ચાઇલ્ડ કોલમ અને કન્ટેનરમાં જ હશે. આ કન્ટેનર ને આ બીજું કન્ટેનરમાં હોરિઝોન્ટલ લિસ્ટ, આ કન્ટેનરમાં હોરિઝોન્ટલ લિસ્ટ એટલે લિસ્ટ યુ. સો એની અંદર છે ને એ લોકો એક સમથિંગ આવું બનાવ્યું હશે. આ જે છે રિવ્યુ બિલ્ડર, બરાબર, અને આપણે કરી નાખીએ ને આગળ સિંગલ ચાઇલ્ડ કોલમ અને ચિલ્ડ્રનમાં કન્ટેનર લીધું હશે અને કન્ટેનરના ચાઇલ્ડમાં લિસ્ટ યુ બિલ્ડર અને આની સ્ક્રોલ ડિરેક્શન હોરિઝોન્ટલ સેટ કરેલી હશે. આમ કરી દો, સાઈઝ આપી, એટલે શોપિંગની એપ હશે તો એનું હોમ પેજ એને આપેલું હશે. એના હોમ પેજમાં આ રીતે આપેલી હશે. પેલા ચાર આટલે આ સર્ચ આટલે 4M ચાલતી જો હોય આ ચર્ચ છે ને અહીંયા ચર્ચ અહીંયા હતું હા. અને બાકી સેમ આવી રીતે આમ પ્રોડક્ટ બતાવી હતી ત્રણ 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 હમ. આવી રીતે સેમ બતાવી હતી. તો એ હોરિઝોન્ટલ લિસ્ટ વ્યૂ તમે લઈ શકો, હોરિઝોન્ટલ લિસ્ટ વ્યૂ, યા પછી તમે આવી રીતના જ બતાવવાના હોય તો આ ગ્રીડ લઈ લેવાનું તો પણ ચાલે. ચાલે. હા, કરાવી શકો. એપીઆઈ બનાવવા વાળો સ્માર્ટ હોય તો એક જ એપીઆઈ માં તમને બધું આપી દે. એવું પણ હોઈ શકે એક એપીઆઈ થી બધો ડેટા આવી જાય, એવું પણ હોઈ શકે.